नमस्कार मित्रों, તમે તમારા મોબાઈલમાં ડાયલ પેડમાં સાઉન્ડ કેવી રીતના ચાલુ કરશો કે આવી રીતના તમે કોઈ પણ નંબર દબાવો એટલે તમને અવાજ આવે આ ટાઈપનો, અથવા તમે આ અવાજને કેવી રીતના બંધ કરશો તેના માટે તમારે સૌથી પહેલાં તમારા મોબાઈલનું સેટિંગ ઓપન કરવાનું રહેશે. સેટિંગ ઓપન કર્યા બાદ તમારે ડાયલ પેડ એવું સર્ચ પણ કરી શકો છો, અથવા જો તમારી પાસે એમાંય રેડમી કે પોકોનો મોબાઈલ હોય તો તમે અહીં સાઉન્ડ અને વાઇબ્રેશનના ઓપ્શનમાં જઈને ડાયરેક્ટ તમે સેટિંગ કરી શકો છો. અહીં ગયા બાદ તમને અહીં નીચે એડિશનલ સેટિંગનો ઓપ્શન આવશે, ત્યાં તમારે ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ અહીં પહેલા નંબરનો જે ઓપ્શન છે તમારે અહીં ચાલુ કરી દેવાનો છે. મેં ઓપ્શનને પહેલાંથી જ ચાલુ કરેલો છે એટલે મારે અવાજ આવે છે. આ ઓપ્શનને ચાલુ કર્યા બાદ તમે તમારા મોબાઈલમાં મારી જેમ તમે જ્યારે ડાયલ કરશો કોઈ પણ નંબર ત્યારે તમને અવાજ આવશે, અથવા તે અવાજને તમે અહીંથી બંધ પણ કરી શકો છો. જો તમને આ વિડીયો અમારો હેલ્પફુલ લાગ્યો હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરી શકો છો.